હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? ફ્રેન્ડ્સ, પીવાયક્યુ ક્વેશ્ચન સિરીઝમાં ફરી પાછો એક નવો પ્રશ્ન લઈને તમારા માટે આવ્યો છું. તો પ્રશ્નથી શરૂઆત કરીએ. ફ્રેન્ડ્સ, આપણને આપેલું છે 3.6 મોલ પાણી, બરોબર, અને એમાં આપણે ઓક્સિજનનો જથ્થો ગ્રામમાં કેટલો છે એ ગણવાનો છે. બરોબર, ક્વેશ્ચન છે ધ અમાઉન્ટ ઓફ ઓક્સિજન ઇન 3.6 મોલ્સ ઓફ વોટર ઇઝ. બરોબર, આન્સર એકદમ ઇઝી છે આપણા માટે. આવા મોલના પ્રશ્ન તમે વારંવાર આ 2 વર્ષ દરમિયાન કરેલા હશે, તો એક વખત ફરી પાછા આપણે મોલનું સૂત્ર જે છે એ વાપરી અને આનો આન્સર લઈ આવવાની ટ્રાય કરીએ. તો ફ્રેન્ડ્સ, મોલનું ફોર્મ્યુલા છે મોલ ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય મોલેક્યુલર માસ, બરોબર, જેને આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ વજન છેદમાં અણુભાર. એટલે એને કરતા બનાવશું તો વજન બરાબર મોલ ગુણાકારમાં અણુભાર. તો વાત પાણીની જ છે, બરોબર. તો એમાં પાણીના મોલ 3.6, એના ગુણાકારમાં પાણીનો અણુભાર 18 હોય, જે આપણને ખ્યાલ જ છે મિત્રો. એનો ગુણાકાર આપણને મળશે ફ્રેન્ડ્સ 64.8 ગ્રામ H2O, રાઈટ? એટલે કે આપણી પાસે 64.8 ગ્રામ્સ પાણી છે. હવે પર્સન્ટેજ ઓફ ઓક્સિજન આપણને ખબર જ હોય પાણી માટે કે નંબર ઓફ ઓક્સિજન ઇન વોટર ઇન્ટુ એટોમિક માસ ઓફ ઓક્સિજન ડિવાઇડેડ બાય મોલિક્યુલર માસ ઓફ વોટર ઇન્ટુ 100. તો એના મુજબ આપણે ગણતરી કરીએ તો 88.89% ઓક્સિજન મળે આપણને પાણીમાં, જે ઓલમોસ્ટ ગણતરી કર્યા વગર પણ આપણને આ ખબર જ હોય, બરોબર. તો હવે શું કામ કરવાનું? તો કે કુલ દળ છે W 64.8 ઇન્ટુ પર્સન્ટેજ ઓફ ઓક્સિજન કરી નાખીએ તો આપણને અમાઉન્ટ ઓફ ઓક્સિજન મળી જશે. સો W ઓફ ઓક્સિજન ઇઝ ઇક્વલ્સ ટુ W ઓફ વોટર ઇન્ટુ પર્સન્ટેજ ઓફ ઓક્સિજન, વિચ ઇઝ બેસિકલી 57.6 ગ્રામ, બરોબર. તો આની અંદર આપણો આન્સર આવી જશે ફ્રેન્ડ્સ, આન્સર નંબર બોમ્બે, રાઈટ? તો ચલો, આ તો બહુ ઇઝી હતું, આપણને આવડી ગયું. અને પાણી માટે તો તમને વારંવાર 2 વર્ષ દરમિયાન 11-12 સાયન્સમાં પ્રેક્ટિસ કરેલી જ હોય, પણ એના જેવા અમુક પદાર્થ છે કે જે હું તમને અત્યારે આપું. રેડી? અને મેં એક વધારાના મોલ પણ અહીંયા લખીને આપેલા છે મિત્રો. રેડી? તો 20 મોલ માટે તમે આ બધા જે સંયોજન છે એમાં ઓક્સિજન દેખાય જ છે તમને. તો 20 મોલ માટે આ NO2માં, ગ્લુકોઝમાં, સુક્રોઝમાં અને યુરિયામાં એની અંદર ઓક્સિજનનો જથ્થો કેટલો થાય છે એ તમારે મને ગણીને કોમેન્ટ બોક્સમાં લખીને આપવાનો છે ફ્રેન્ડ્સ, રાઈટ? તો આજ માટે અહીં સુધી. ટિલ ધેન, થેન્ક યુ એન્ડ ઓલ ધ બેસ્ટ. આવજો.